એ મારા કાળજાના કટકા, આજ પલવારમાં પોતાના ને પારકા કરીને પારકાના ને પોતાના કરવાના છે સગુણાબા. પણ જ્યારથી લીલુડા માંડવા હેઠે ચોરીના 4 ફેરા ફરવા બેઠા છો ને, ત્યારથી તારી જનેતા તારી સામે મીઠ માંડીને જોઈ પણ શકતા નથી સગુણાબા, જોઈ પણ શકતા નથી. તા તો તારી આંખની અંદરથી શ્રાવણ ને ભાદરવાની એલી વરહે ઝીણા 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 આંસુ વયા જાય છે. પણ શું કામ આવા વિલાપ કરો છો સગુણાબા? હું જાણું છું કે લીલુડા માંડવા હેઠે કઈ વાત તો ઓછો આવ્યું છે સગુણાબા. પણ જે જનેતાને કંઠોતર દીકરો ના હોય ની જનેતાને જઈને પૂછો કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે સગુણાબા. કે જે બેનીને પાદર વરાયો એવો ભાઈ નહીં હોય, બેનને ખબર છે કે વિદાય વેલાય કેવી વહમી લાગે છે સગુણાબા, કેવી વહમી લાગે છે. પણ તારા સાસુ સસરા ને માતા પિતા માનજે, જેઠ જોઈને ઝીણા બોલજો, જેઠાણીને મોટી બેન માનજે સગુણાબા. આજ ગમે એવો તારો પતિ હોય ને, પતિને પરમેશ્વર માનજે હો મારા પેટ. કારણ કે પતિને પરમેશ્વર માનવું હોય તો આ ભારતની આર્ય નારીનો ધર્મ છે સગુણાબા. પણ આવી વિદાય તો કોને ખબર હોય કે જે બેનીને પાદર વરાયો એવો ભાઈ નહીં હોય ની બેનને ખબર હશે કે વીરા વિનાની વિદાય તો કેવી વહમી લાગે છે સગુણાબા, કેવી વહમી લાગે છે. પણ સગુણાબા આજ ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે, છઠ્ઠીના કોઈ દી છૂકે નહીં. હુનર કરે આડા ફરે મારા પેટ. તારી જનતાએ તારા કરિયાવરની અંદર કોઈ જાતની કચાસ રાખી નથી મારા પેટ. આજ હીરા માણેક મોતી જવેરાત બધું મૂકી દીધું છે. પણ એ બધું તો કાલ હવારે ભાંગી જાય, તૂટી જાય, વપરાઈ જાય સગુણાબા. પણ હાચો કરિયાવર તો તારી જનતાએ આપેલા સંસ્કાર છે કે સાસરિયાની અંદર કઈ રીતે રહેવું સગુણાબા, કઈ રીતે રહેવું. તારી જનતાએ કરિયાવરની અંદર તો એક રામાયણની પુસ્તક પણ મૂકી દીધી છે. કારણ કે રામાયણના પાને પાને માં જાનકીની વેદના લખાયેલી હોય છે સગુણાબા, માં જાનકીની વેદના લખાયેલી હોય છે. માં જાનકીને તો 14 વર્ષના વનવાસ સોંપાતા સગુણાબા. પણ એવો સાસરિયામાં ક્યારેય માઠોદી તારે નહીં આવે સગુણાબા, ક્યારેય નહીં આવે. પણ સગુણાબા હું જાણું છું કે વેરીને તો મેં વેવાયો કર્યા છે, તમને દુખડા દેવામાં તો કોઈ જાતની કચાશ નહીં રાખે મારા પેટ. પણ તારી સાસુ નણદલ જેઠાણી એવું તમને કપરું વેણ બોલી જાય કે સગુણા વો તમે તો નભાઈ છો નભાઈ. તારે પિંગલગઢના કોઈ ખૂણે બેહીને બે આહુડા પાડી લેજો, પણ પોકરણગઢ પાછા નહીં ફરતા સગુણાબા. કારણ કે દીકરી એક દાન પરણાનું પાનેતર ઓઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ની કે પિયરમાં ક્યારેય પાછી નથી આવતી સગુણાબા. જો કદાચ પિયરમાં પાછી આવે ને તેના મા બાપને ઝેર પીવાના વારા આવે છે સગુણાબા, ઝેર પીવાના વારા આવે છે. પણ કદાચ બળે વાવે ને તારી દેરાણી જેઠાણીની રાખડી જાય ને સગુણાબા, તેનો કોઈ અફસોસ નહીં કરતી મારા પેટ. આજે હીર કિરણનો દોરો લઈને કાળિયા ઠાકરની સભીએ ચડાવજો સગુણાબા. મીરાનો તો શ્યામ બન્યો તો સામરિયાની હુંડી શિકારીથી. જો ફરી સભામાં દ્રૌપદીના ચીર પૂર્યા હોય તો એક દી તારો પણ વીરો જરૂર બની જશે સગુણાબા, જરૂર બની જશે. પણ આવી વેદના તો કોને ખબર હોય કે જે આંગણામાંથી દીકરી વરાવી હશે ની માવતરને ખબર હશે કે દીકરીની વેદના તો હું છે સગુણાબા, દીકરીની વેદના હું છે. દીકરીની વેદના તો જાણી શકે તો એક એની જનેતા જાણી શકે, કે નો જાણી શકે ના બાપુ, કે નો જાણી શકે નો માડીનો જાયો વીરો સગુણાબા. એક જાણી શકે તો એની જનેતા જાણી શકે. પણ દીકરી જન્મે ને તો વિધાતાના ચોપડેથી પારકી લખાઈને આવે છે. દીકરી પારકું ધન કહેવાય છે સગુણાબા. દીકરીના કદી ઓરતા ના હોય સગુણાબા.
આ દીકરી જન્મે ને તો બે કુંડને તારે છે, દીકરો જન્મે ને તો એક કુંડને તારે છે સગુણાબા. એક કેતા એનું પિયરિયું ને બીજું કેતા એનું સાસરિયું સગુણાબા. પણ મારી ગમે એવું બગીચામાં ફૂલ ખીલે ને તો એ ફૂલને પણ ડાળી છોડીને મંદિરિયામાં જાવું પડે છે સગુણાબા, જાવું પડે છે. હજી તો તમારા બાપની ભૂમિ ઉપર ઉભા છો. આયા હિંમત હારી જાઓ તો કાલ હવારનો હોરો તો પિંગલગઢ અંદર જોવાનો છે. તમે કેવી રીતે મંડળા સંભાળશો, કેવી રીતે દરડા સંભાળશો સગુણાબા? કદાચ ગમે એવો કઠણ હયાનો બાપ હોય ને સગુણાબા, કે એનો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તો ક્યારે એના બાપની આંખમાંથી આહુડા જાતા નથી સગુણાબા. પણ એના કાળજાનો કટકો એક સાસરે જાય ને ત્યારે એનો બાપ ભાંગીને ભૂકો થઈ જાય છે સગુણાબા, ભાંગીને ભૂકો થઈ જાય છે. પણ તારી જનેતાનો સાથ તને પાદર સુધી હોય છે સગુણાબા. આજ પાદરથી પીઓની હંગાતે વડાવી દેવું, પણ જાઉં દે આપણા પોકરણગઢનો સીમાડો પૂરો ના થાય ને તાઉદી ઘૂંઘટો ઉઘાડીને પાછો વરીને નહીં જોતી સગુણાબા, પાછો વરીને નહીં જોતા. જો તમે કદાચ પાછો વરીને જોન તો તારી વાંજણી મિનડ બાની તને મમતા નહીં મેલાય સગુણાબા, મમતા નહીં મેલાય. પણ નાનેથી મોટી કરવામાં મારાથી તમને કવેણ ભવેણ બોલાઈ ગઈ હોય સગુણાબા, તો તારી જનેતાને તારી સૈયર સમજીને માફ કરી દેજે. પણ જે પણ તમારા દલડાની અંદર મનડાની અંદર વાત હોય, ભેદ હોય, લીલુડા માંડવા હેઠે તમારી જનતા કહે છે કે દલડાની વાતો કરતા જાજો સગુણાબા, દલડાની વાતો કરતા જાજો. પણ જોજો રા રાખીને વાત કરજો મારા પેટ, રા રાખીને વાત કરજો. પણ લીલી હોય જોને આવેલી વળી અરે રે એની સીતર હોય જો આવે પણ જેના હે આવા નાને તે વાવતર વળે એ સગુણા અરે રે એને ચારે દેહોના વાળા એ મારા બાપ શું કામ આવા વિલાપ કરો છો? તારા એક એક શબ્દ તારી જનતાના કાળજા વિંધી ખાય છે સગુણાબા. દલડાની વાતો કરો સગુણાબા, પંથ બહુ લાંબો છે. દલડાની વાતો કરો મારા પેટ, દલડાની વાતો કરો. કે આવી રૂડી યાબર યારી ડાળો એ ડાળે રે સકો બાંધીઓ રે મારા આવી રૂડી અજવાડી ગાતા રાતે રે રામવા નીસર્યા રે માણારા.
દીકરા દાદા તમારે દેવું હોય તે દ્યો રે અમારે જાઓ સાસરે મારા એ દાદાય દીદા કાળા જડાના દાના હર ખેતી દીકરી બનાવી રે મારા બા ના દીકરા આવા રુદન બોલી દે દીકરા મારી બેન હીરાય દીદા ગવો તો જનાદાનો હર ખેતી જાવો બેની સાસો રે રે મારા રાય રમિયા રમિયા ઓલા બે પાલ રે રમિયા રમિયા લાડલી ઓલા બે પાલા મેલીને તેની બા હાલિયા રે માણા રા આવો રૂડો સૈયારૂનો સાદ રે આવો રૂડો લાડજી સૈયારૂનો સાતા સાઈ ભોજી તેડા મોકલે રે માણા રાત પરડોજી ભોજી તેડા મોકલે રે માણા એ સગુણા શું કામ આવો વિલાપ કરો છો મારા પેટ દીકરી રાજાની હોય કે રંગની હોય કદાચ મેલોમાં રેણા બાપની દીકરી હોય કે ઝૂંપડામાં રેણા એક ગરીબ બાપની દીકરી હોય સગુણા બા પણ દીકરી ઉંમર લાયક થાય એટલે સૌને સાસરે વરાવી પડે સગુણા બા સૌને સાસરે વરાવી પડે પણ સગુણા બા તારી જનેતાનો સાથ તો પાદર સુધી હોય છે પણ છેટા રણ છે સગુણા બા માર્ગમાં માથડિયા દુખશે માં નહીં મળે આજ નગરમાં પિતાશ્રી તમારા બેઠા છે પિતાશ્રીને મળીને સુખેથી સાસરે સીધાવો સગુણા બા સુખેથી સાસરે સીધાવો
આંબલો પાક્યો આંબલીએ રોડા મોલ ઘણા કે સગુણા બે के दादा लड़ी लड़ी लागू पाया हमने कर जो माप के या भलो रो अजमल जी ने आंगण के बेनी बा माता ना खोड़े बेसी बहु सरो बोया के यमने छोरू जा हड़वा हड़वा रे डगला पर जो बीनी बा सासरी हड़वा तक में हाल जो रे दादा ने रोता था मैं मेली निहाला दादा ने रोता था मैं मेली निहाला ससुरा ने हंसता था मेरा आँख जोरे वीरा ने रोता था मैं मेली निहाला बांधव ने झाल से तारो सासरियों दिकरी निर्माणा झाल से ए माँ तू मीठा चढ़नी बा चली जा
સંગાત રે દીકરી મળશું સંગાત રે ઓ દીકરી